નમસ્કાર મિત્રો, મારી YouTube ચેનલ લર્નિંગ વિથ હરજીવનમાં આપનું સ્વાગત છે. આજે આપણે WH ક્વેશ્ચનનો પાર્ટ 2 વિશે અભ્યાસ કરવાના છે. પાર્ટ 1 ની અંદર આપણે 8 જેવા WH વર્ડનો અભ્યાસ કરી ગયા, જેમ કે who, what, when, which, why, whom, whose આવા શબ્દોનો આપણે અભ્યાસ કરી ગયા. હવે એના સિવાયના જે WH ક્વેશ્ચન વર્ડ છે એના વિશે આપણે આજે અભ્યાસ કરીશું, જેમાં આર્ટ્સ વિશે અભ્યાસ કર્યો તો આજે 9મા નંબર એટલે જેનું નામ છે કે હાઉ. હાઉ એટલે કેવી રીતે. જે મિત્રો હાઉ એટલે કેવી રીતે. તમે શાળાએ જતા હશો, તમે કેવી રીતે શાળાએ જાવ છો, કોઈ પણ ગ્રુપ તમે વાંચતા તમે કેવી રીતે વાંચો છો, બોલો છો તો કેવી રીતે બોલો છો. એટલે ટૂંકમાં જ્યારે ક્રિયાની રીત દર્શાવી હોય, ક્રિયાની રીત દર્શાવવા, કોઈ પણ ક્રિયા આપણે કેવી રીતે કરીએ છીએ એ ક્રિયાની રીત દર્શાવવા માટે આપણે હાઉ શબ્દનો પ્રયોગ કરીએ છીએ. ઉદાહરણ તરીકે રામ સ્પીક્સ ઇંગ્લિશ લાઉડલી. રામ સ્પીક્સ ઇંગ્લિશ લાઉડલી. રામ અંગ્રેજી મોટેથી બોલે છે. પરંતુ રામ આપણે મોટેથી શબ્દ કાઢવાનો છે. રામ અંગ્રેજી કેવી રીતે બોલે છે તો કે મોટેથી. તો ક્રિયાની રીત કેવી થઈ? મોટેથી બોલવાની રીત થઈ. એટલા માટે જ્યારે આપણે WH બનાવવાનો થાય ત્યારે WH શાનાથી બને? હાઉ થી બને. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે હાઉ ડઝ રામ સ્પીક ઇંગ્લિશ. આ પ્રશ્ન બની ગયો, હાઉ ડઝ રામ સ્પીક ઇંગ્લિશ. રામ અંગ્રેજી કેવી રીતે બોલે છે? તો રામ અંગ્રેજી મોટેથી બોલે છે, એટલે કે રામ સ્પીક ઇંગ્લિશ લાઉડલી. તો મિત્રો જ્યારે પ્રશ્ન આપણને આવથી પૂછેલો હોય તો જવાબ આપણે ક્રિયાની રીત દર્શાવવા માટે જે જવાબ આવતો હોય એ જવાબ આપણે લખવો પડે. અને જ્યારે WH બનાવવાનો કીધો હોય એટલે ટૂંકમાં જ્યારે આવા શબ્દો આવે, લાઉડલી, સ્લોલી, ફ્લુએન્ટલી, આવા શબ્દો આવેલા હોય તો આપણે શબ્દનો WH હાઉથી બને. તો આ વાત કરી આપણે હાઉની. એના પછીનો શબ્દ છે હાઉ મેની. હાઉ મેની એટલે શું મિત્રો? તો કે કેટલા ગણા. કેટલા ગણા કે ટૂંકમાં જે માહિતી એટલે કાઉન્ટેબલ કરી શકાય, જે વસ્તુને આપણે ગણી શકીએ. જે નાઉનમાં આપણે જોયું હતું કે જે વસ્તુને ગણી શકાય અને કાઉન્ટેબલ, તો જે વસ્તુ ટૂંકમાં ગણી શકાતી હોય એવી બધી જ માહિતી એટલે ટૂંકમાં ગણી શકાય એવી વસ્તુઓનો સમાવેશ આપણે હાઉ મેની માં કરીએ છીએ. ઉદાહરણ તરીકે રામ buys 10 kites. અહીંયા પૂછ્યું રામ buys 10 kites. રામે 10 પતંગ ખરીદ્યા. તો અહીંયા મિત્રો પતંગોને ગણી શકાય છે અને આગળ શું આપ્યું છે? એક સંખ્યા આપી છે. જે કે સંખ્યા આપણે ટૂંકમાં કાઈટને ગણી શકાય એ સંખ્યા અહીંયા આપી દીધી છે. તો જ્યારે ગણી શકાય એવી બાબતો આપી હોય ત્યારે પ્રશ્ન આપણે હાઉ મેની થી બને. તો અહીંયા હાઉ મેની. હવે મિત્રો જે સાદા વર્તમાન કાળમાં આપણે બીજા WH ની અંદર જેમ which પ્રમાણે વાક્ય બન્યું હતું એ જ પ્રમાણે હાઉ મેની નું વાક્ય બને કે હાઉ મેની kites. સાદો વર્તમાન કાળ છે એટલે કે does. હાઉ મેની kites does રામ buy. પ્રશ્નાર્થ ચિહ્ન. રામે જો હાઉ મેની કેટલા ગણા રામે પતંગ ખરીદ્યા, તો રામે કેટલા પતંગ ખરીદ્યા, તો ઉપર જવાબ આવે કે રામ buys 10 kites. રામે 10 પતંગ ખરીદ્યા. એટલે ટૂંકમાં જ્યારે આપણને હાઉ મેની થી પ્રશ્ન પૂછેલો હોય તો જવાબ આપણને વસ્તુ ગણી શકાય એવા જવાબો આપણે લખવા જોઈએ. અને જ્યારે ગણી શકાય એવી બાબત નીચે અંડરલાઈન આપેલી હોય તો આપણો પ્રશ્ન એ હાઉ મેની થી બનશે. આ આપણને કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. એના પછી વાત કરીએ બીજો શબ્દ જેને આપણે હાઉ મચ તરીકે ઓળખીએ છીએ. હાઉ મચ કેટલું ઘણું. હવે હાઉ મચ એટલે શું? જેને આપણે અનકાઉન્ટેબલ નાઉન્સ તરીકે ઓળખીએ છીએ
કે જે વસ્તુને ગણી શકાતી નથી એવી વસ્તુઓનો સમાવેશ આપણે હાઉ મચ એટલે અનકાઉન્ટેબલ નાઉન્સ માં કરી શકાય, એટલે કે ન ગણી શકાય તેવી વસ્તુ, ગણી ન શકાય તેવી વસ્તુઓનો સમાવેશ એ હાઉ મચ માં થતો હોય છે. ઉદાહરણ મિત્રો જોઈશું. ઉદાહરણ તરીકે રામ drinks a little water. રામે થોડું પાણી પીધું. તો મિત્રો પાણી ગણી શકાતું નથી, જે અનકાઉન્ટેબલ નાઉન છે અને જેની આગળ એક શબ્દ આપ્યો છે a little, થોડુંક. તો વિદ્યાર્થી મિત્રો કેટલું પાણી પીધું? તો થોડુંક પાણી પીધું. પાણીને ગણી શકાતું નથી, જેમાં હાઉ મેની વપરાય નહીં. ત્યાં આગળ શું આવે? હાઉ મચ આવે. તો હાઉ મચ, પણ જે નાઉન છે અહીંયા હાઉ મચ વોટર, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે એટલે કે અહીંયા ડઝ કરતા આવશે રામ અને અહીંયા ડ્રિંક અને ક્વેશ્ચન માર્ક પ્રશ્ન ચિહ્ન. હાઉ મચ વોટર ડઝ રામ ડ્રિંક? રામે કેટલું પાણી પીધું? તો જવાબ ઉપર પ્રમાણે રામ ડ્રિંક્સ અ લિટલ વોટર. ટૂંકમાં મિત્રો જ્યારે આપણને આવી ન ગણી શકાય એવી બાબતો આપી હોય, એવા વસ્તુઓ આપી હોય તો આપણે હાઉ મચ થી પ્રશ્ન બને, અને જ્યારે હાઉ મચ થી આપણને પ્રશ્ન પૂછેલો હોય તો જવાબ ઉપર પ્રમાણે આપવો જોઈએ, કે જે વસ્તુ નથી ગણી શકાતી એવા માટે. તો મિત્રો અહીંયા વાત કરીએ આપણે હાઉ ની. કોઈ પણ ક્રિયાની રીત દર્શાવવા માટે આપણે કોઈ પણ ક્રિયા કેવી રીતે કરીએ છીએ એના માટે હાઉ શબ્દ વપરાય છે, અને હાઉ થી પ્રશ્ન પૂછેલો હોય તો જવાબ આપણે આ પ્રમાણે આપતા હોઈએ છીએ. એના પછી હાઉ મેની. હાઉ મેની એટલે વસ્તુ ગણી શકાય એવી બાબતોનો સમાવેશ હાઉ મેની માં થતો હોય છે. એના પછી હાઉ મચ, જે વસ્તુ ન ગણી શકાય એવી વસ્તુઓ માટે આપણે હાઉ મચ નો પ્રયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો વર્ડ જોઈએ, જે છે હાઉ ફાર. હાઉ ફાર એટલે કેટલું દૂર. જે મિત્રો અંતર દર્શાવવા માટે આપણે એનો પ્રયોગ કરીએ છીએ. આપણે રોજિંદા જીવનમાં ઘણું બધું અંતર કાપતા હોઈએ છીએ, તો આપણી શાળાથી આપણા ઘરનું અંતર કેટલું દૂર છે એવું જાણવા માટે જે પણ પ્રશ્ન બને એ હાઉ ફાર થી પ્રશ્ન બનતો હોય છે. ઉદાહરણ તરીકે કે પાટણ is 111 કિલોમીટર away from ગાંધીનગર. અહીંયા મિત્રો મેં એક અંતર આપ્યું છે. પાટણ is 111 કિલોમીટર away from ગાંધીનગર. ગાંધીનગર અને પાટણ વચ્ચેનું અંતર કેટલું છે? 111 કિલોમીટર છે. તો પાટણ થી ગાંધીનગર કેટલું દૂર છે? આ શું દર્શાવે છે મિત્રો? એક અંતર દર્શાવે છે. અંતર દર્શાવવા માટેનો WH એ શું છે? હાઉ ફાર છે. તો પ્રશ્ન કેવી રીતે બને? હાઉ ફાર is પાટણ from ગાંધીનગર? હાઉ ફાર ઇઝ પાટણ ફ્રોમ ગાંધીનગર? પાટણ ગાંધીનગર થી કેટલું દૂર છે? તો આપણે ઉપર પ્રમાણેનો જવાબ આપી શકીએ કે પાટણ ઇઝ 111 કિલોમીટર્સ અવે ફ્રોમ ગાંધીનગર. તો આ મિત્રો આપણે શું આપ્યું? અંતર દર્શાવવા માટે આપણે આનો પ્રયોગ કર્યો. તો જ્યારે પણ અંતર દર્શાવવા માટે અથવા તો હાઉ ફાર થી પ્રશ્ન પૂછેલો હોય તો જવાબ આપણે કિલોમીટર અથવા જે પણ અંતર આપ્યું હોય એ આપણે આપી શકીએ છીએ. એના પછીનો શબ્દ છે મિત્રો હાઉ લોંગ. હાઉ લોંગ એટલે કેટલું લાંબુ, એટલે કે ટૂંકમાં લંબાઈ જાણવા માટે આપણે હાઉ લોંગ શબ્દનો પ્રયોગ કરીએ છીએ. ઉદાહરણ તરીકે This room is 20 meter long. અહીંયા મિત્રો મેં ઉદાહરણ લખ્યું છે કે આ રૂમ 20 મીટર લાંબી છે. તો અહીંયા રૂમ નું શું આપ્યું છે? એક લંબાઈ આપી છે કે આ રૂમ 20 મીટર લાંબી છે. દરેક શબ્દનો મિત્રો અલગ ઉપયોગ થાય છે. અહીંયા કિલોમીટર હતું, અહીંયા મીટરના અંતરમાં આપ્યું છે. તો એટલું ખાસ ધ્યાન રાખવાનું છે કે
હવે આનો આપણે WH બનાવીએ. How long is this room? આ મિત્રો શું બન્યો એનો પ્રશ્ન બન્યો. How long is this room? આ રૂમ કેટલી લાંબી છે? તો જવાબ તમે મિત્રો આપી શકો. This room is 20 મીટર long. આ રૂમ 20 મીટર લાંબી છે. તો મિત્રો આ વાત કરી how long, લંબાઈ જાણવા માટેનો પ્રયોગ થાય છે. એના પછી વાત કરીશું how deep. how deep એટલે કેટલું ઊંડું. એટલે ટૂંકમાં મિત્રો ઊંડાઈ જાણવા માટે આપણે આ શબ્દનો પ્રયોગ કરીએ છીએ. કોઈ પણ કૂવો હોય, વેલ હોય, કોઈ પણ સમુદ્ર હોય, એની ઊંડાઈ કેટલી છે એ જાણવા માટે આપણે how deep શબ્દનો પ્રયોગ કરીએ છીએ. એક્ઝામ્પલ તરીકે this well is 50 meter deep. આ જે કૂવો છે એ મિત્રો 15 મીટર ડીપ એટલે ઊંડો છે. આ શું દર્શાવ્યું મિત્રો? એક ઊંડાઈ જાણવા માટે, કૂવાની ઊંડાઈ દર્શાવવા માટે આપણે how deep શબ્દનો પ્રયોગ કરીએ છીએ. તો ઉદાહરણ જોઈએ. How deep is this well? How deep is this well? આ કૂવો કેટલો ઊંડો છે? તો જવાબ આપણે આ રીતે લખવો જોઈએ કે this well is 50 મીટર deep. કે આ કૂવો 15 મીટર ઊંડો છે. તો મિત્રો દરેક શબ્દનો અલગ અલગ મતલબ થાય છે. અહીંયા how far એ અંતર દર્શાવે છે. જ્યારે પણ how far થી પ્રશ્ન પૂછેલો હોય, ઉપર ફકરામાંથી શોધવાનું કીધો હોય તો આપણે હંમેશા અંતર લખવાનું થાય. એના પછી how long, લંબાઈ જાણવા માટે આપણે how long શબ્દનો પ્રયોગ કરીશું. how deep એટલે કે કેટલું ઊંડું આ કૂવો છે, કોઈ સમુદ્ર છે, એ જાણવા માટે આપણે how deep શબ્દનો પ્રયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે આપણે WH થી શરૂ થતા હતા, how થી શરૂ થતા એવા બધા શબ્દોનો અભ્યાસ કરી ગયા. આ વિડિયોની અંદર આપણે how ક્રિયાની રીત જાણવા માટે, how many કેટલા ગણી શકાય એવી બાબતો જાણવા માટે, how much જે વસ્તુ ન ગણી શકાય એવી બાબતો માટે, એના પછી how far અંતર જાણવા માટે, એના પછી how long લંબાઈ જાણવા માટે, અને how deep એટલે કે એક ઊંડાઈ જાણવા માટે આપણે આ શબ્દનો પ્રયોગ કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે જે પણ WH ક્વેશ્ચન વર્ડ ભણ્યા એ વિશે આપણે આજે WH ક્વેશ્ચન બનાવીએ. આપણને ખ્યાલ છે મિત્રો પરીક્ષાના પેપરની અંદર કેટલાક WH બનાવવાના હોય છે, એમાં અંડરલાઈન આપેલી હોય છે. એ અંડરલાઈનમાં જે પણ શબ્દ હોય એ આપણને જો આવડતો હોય તો આપણે કોઈ પણ WH ક્વેશ્ચન એ સરળતાથી બનાવી શકીએ છીએ. અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, રામ વોક સ્લોલી. રામ ધીમેથી ચાલે છે. તો અહીંયા મિત્રો ચાલવાની ક્રિયા છે, પણ કેવી રીતે ચાલે છે? તો ધીમેથી. કેવી રીતે? આપણે ક્રિયાની રીત જાણવા માટે એક શબ્દનો પ્રયોગ કર્યો હતો મિત્રો. એ શબ્દ કયો હતો? કે how. એ શું દર્શાવે છે? ક્રિયાની રીત દર્શાવે છે. તો how does Ram walk? પ્રશ્નચિહ્ન how does Ram walk? રામ કેવી રીતે ચાલે છે? તો જવાબ how થી પ્રશ્ન પૂછો, જવાબ આપણે આ રીતે આપી શકીએ કે રામ walk slowly. રામ ધીમેથી ચાલે છે. નેક્સ્ટ ઉદાહરણ જોઈએ. પાલનપુર is 114 કિલોમીટર away from રાધનપુર. પાલનપુર એ રાધનપુર કરતા 114 કિલોમીટર દૂર છે. તો અહીંયા અંડરલાઈન સારા નીચે આવેલી છે મિત્રો. 114 કિલોમીટર 114 કિલોમીટરના નીચે. તો આ શું દર્શાવે છે મિત્રો? એક અંતર દર્શાવે છે. અને અંતર દર્શાવવા માટે આપણે એક શબ્દનો અભ્યાસ કર્યો. એ શબ્દ એટલે કે how far. આ શું દર્શાવે છે? એક અંતર દર્શાવે છે. how far is Palanpur from Radhanpur? આ પ્રશ્ન બની ગયો. how far is Palanpur from Radhanpur? રાધનપુર કરતા પાલનપુર કેટલું દૂર છે? તો આપણે જવાબ આપણને મળી જાય. Palanpur is 114 કિલોમીટર away from રાધનપુર. એ આપણું શું દર્શાવે છે? એક અંતર દર્શાવે છે. એના પછીનું ઉદાહરણ જોઈએ. they drink some milk.
તેઓએ થોડુંક દૂધ પીધું. તો અહીંયા મિત્રો શાના નીચે અંડરલાઈન આપેલી છે? સમ એ શું? મિલ્ક શું છે? એક પ્રવાહી વસ્તુ છે જે અનકાઉન્ટેબલ નાઉન છે, જે નથી ગણી શકાતી એવા પદાર્થોની અંદર આવે છે. તો એવા માટે પણ આપણે એક શબ્દ જોયો હતો. ન ગણી શકાય એવા શબ્દો માટે આપણે હાઉ મચ શબ્દનો પ્રયોગ કરીએ છીએ. હાઉ મચ, પછી નાઉન આવે કે હાઉ મચ મિલ્ક. હવે સાદો વર્તમાન કાળ છે પણ અહીંયા કર્તા કોણ છે? ધે થઈ ગયું એટલે અહીંયા આપણે ડુ નો પ્રયોગ કરીશું. હાઉ મચ મિલ્ક ડુ ધે ડ્રિંક? તેઓએ કેટલું દૂધ પીધું? તો ધે ડ્રિંક સમ મિલ્ક. તેઓએ થોડુંક દૂધ પીધું. તો આવો આપણે પ્રશ્નનો જવાબ લખી શકીએ અને જ્યારે પ્રશ્ન બનાવવાનો કીધો હોય તો આપણે આ રીતે બનાવી શકીએ. એના પછી છેલ્લે ઉદાહરણ જોઈએ કે he eats 5 apples. તેણે 5 સફરજન ખાધા. તો અહીંયા 5 એ શું છે? એક ગણી શકાય એવી વસ્તુ આપી છે. સફરજનને ગણી શકાય એવી વસ્તુનો પ્રયોગ થયો છે. તો ગણી શકાય એવી બાબતો માટે આપણે કયા શબ્દનો પ્રયોગ કરીએ છીએ? how many apple. સાદો વર્તમાન કાળ છે એટલે કે how many apple does he eat? how many apple does he eat? તે કેટલા સફરજન ખાધા? તો તેને કેટલા સફરજન ખાય છે? તો he eats 5 apple. તો મિત્રો અહીંયા કેટલાક WH વર્ડનો આપણે ઉદાહરણ દ્વારા પણ આપણે અભ્યાસ કર્યો. જો આ રીતે આપણને કોઈ પણ પ્રશ્ન પેપરમાં આવો WH આપેલો હોય, અંડરલાઈન આપેલી હોય, તો આપણે WH આવડતા હોય તો આપણે કોઈ પણ પ્રશ્ન એ સરળતાથી બનાવી શકીશું. તો જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ. આભાર.